નમસ્કાર મિત્રો, આજે આપણે ગ્રામ સેવકની પરીક્ષામાં ખૂબ ઉપયોગી થાય તેવા પ્રશ્નોનું નિરાકરણ કરશું. ગ્રામ સેવક, શું તમે ગ્રામ સેવક કે ખેતી મદદનીશની તૈયારી કરો છો? રોજ સવારે ગ્રામ સેવક લગતા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો. આજે જ માત્ર 2 મિનિટમાં 10 પ્રશ્ન પાકા કરો. પ્રશ્ન નંબર 1, તુંગાવાળા હળનો ચાસ કેવા આકારનો હોય છે? તો જવાબ આવશે વી આકારનો. પ્રશ્ન નંબર 2, વાવણીની રીતો કેટલી છે? તો જવાબ આવશે 4. કઈ વાવણીમાં બીજનો બગાડ થાય છે? તો જવાબ આવશે પૂંખીને. પાકનો દુશ્મન કોને ગણવામાં આવે છે? તો જવાબ આવશે નીંદણ. પ્રશ્ન નંબર 5, વનસ્પતિની વિકાસ માટે અગત્યનું તત્વ કયું છે? તો નાઇટ્રોજન. પ્રશ્ન નંબર 6, કયા વર્ગના પાકને વધુ પોટાશ જોઈએ છે? તો જવાબ આવશે કંદમૂળ વર્ગ. પ્રશ્ન નંબર 7, વનસ્પતિના મુખ્ય તત્વો કેટલા છે? તો જવાબ આવશે 3. પ્રશ્ન નંબર 8, ખાતરના મુખ્ય કેટલા પ્રકાર છે? તો જવાબ આવશે 2. પ્રશ્ન નંબર 9, પાણીમાં થતી અંશરાજ પ્રકારની વનસ્પતિ છે? કયા પ્રકારની વનસ્પતિ છે? તો અજોલા. પ્રશ્ન નંબર 10, કયું ખાતર ખેડૂત જાતે બનાવે છે? તો જવાબ આવશે સેન્દ્રિય ખાતર. આભાર.